हेलो फ्रेंड्स, केम छो बधा। आज આપણે બનાવીશું ભરેલો ભીંડો, મસાલેદાર અને એકદમ સરસ આ ભીંડો બને છે। આમાં ચીકાશ પણ નથી રહેતી અને ભીંડો પણ એવો ને એવો આખો રહેશે ભરેલો અંદરથી અને કેટલો સરસ રીતે આપણો ભીંડો તૈયાર થઈ ગયો છે। આ રીતે આપણે બનાવશું તો ક્યારેય નહીં ચીકણો થાય અને આખો જ ભીંડો રહેશે અને લોંદા જેવું પણ ના થાય, કેટલો સરસ બનશે। તો ચાલો સ્ટાર્ટ કરીએ। એના માટે આપણે નાની નાની ભીંડાની સીંગો લેવાની છે અને સારી રીતે ધોઈને સાફ કરી લેવાનો છે। પછી એને છે ને આગળ અને પાછળનો ભાગ થોડો થોડો કાઢી લેવાનો છે અને આ રીતે આપણે એમાં કટ મારી દેવાના છે। ઉપરથી થોડુંક આપણે રાખવાની છે જગ્યા। આ રીતે આપણે બધા જ ભીંડાના કટ મારી લેવાના છે। ભીંડો આપણે કૂણો જ લેવાનો છે, કૂણો ભીંડો હશે નાની નાની સીગો એટલે ભીંડો આપણો સરસ મસ્ત રીતે બનશે। જો આ રીતે આપણે બધું તૈયાર કરી લેવાનું છે। હવે આપણે એના માટે મસાલો તૈયાર કરવાનો છે। એક વાટકી મેં આ શીંગનો ભૂકો લીધો છે, 2 ચમચી ચણાનો લોટ લીધેલો છે। આમાં તમે તલનો કે ગાંઠિયાનો ગમે તે ભૂકો નાખી શકો। હવે આમાં અડધી ચમચી જીરું, 1 ચમચી હળદર, અડધી ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે મેં। અને આમાં આપણે એક અડધો ફાડો લીંબુનો રસ નાખીશું અને આવડા ખાંડના દાણા પણ મેં નાખ્યા છે, ભૂલાઈ ગયા હતા મને વિડીયોમાં। હવે એક પાવડો આપણે તેલ નાખવાનું છે અને આ રીતે એને મિક્સ કરી દેવાનું છે। બધું મિક્સ થઈ જાય પછી થોડુંક આપણે હાથે એને મસળી લેવાનું છે, બધું સરખી રીતે મિક્સ થઈ જશે। જો આ રીતે આપણે બધું તૈયાર કરી લેવાનું છે। હવે આપણે આ ભીંડાને ભરી લેવાનું છે। ભીંડો નિરાતે આપણે મસ્ત રીતે ભરવાનો છે, આમાં થોડીક વાર લાગશે પણ સરસ રીતે આપણે આમાં દબીને ભરી લેવાનો છે। ભીંડો તૂટે ને એ રીતે આપણે આને ભરવાનો છે, આખો ભીંડો અંદરથી મસ્ત સ્ટફ થઈ જાય। જો આ રીતે આપણે ભરી લેવાનો છે, બધા ભીંડાને આપણે એ રીતે ભરી લેવાનું છે। બધા શાક આપણે રોજ તો ખાતા જોઈએ પણ ક્યારેક આપણે આ રીતે નવીન રીતે બનાવીને તો ઘરવાળાને બધાને ભાવે અને ખાવાની ખૂબ મજા આવે છે। આ રીતે આપણે બધો ભીંડો તૈયાર કરી લેવાનો છે અને જો આ મસાલો છે વધે ને એ આપણે પાછો આપણે વાપરી લેવાનો છે। આ રીતે આપણે બધા ભીંડો ભરી લીધો છે। હવે એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવાનું છે, એમાં 2 ચમચા તેલ નાખવાનું છે અને આ રીતે બધી આ હમી સીંગું બધી એમાં નાખવાની છે તેલમાં। અને આ રીતે જ આપણે ઊંધી નથી નાખવાની કારણ કે મસાલો એમાંથી નીકળી જાય, એ રીતે આપણે આ નાખવાની છે અને ધીમા તાપ ઉપર એને ચડવા દેવાની છે। જોઈ શકો છો આપણો ભીંડાનો મસાલો હજી અંદર છે, બહાર નથી નીકળ્યો, થોડો થોડો નીકળ્યો છે। હવે આપણે આમાં અલગ રીતે જ આ શાક બનાવવાનું છે। એક ખમણેલું ટમેટું આમાં એ તેલમાં નાખવાનું છે, બીજી કડાઈ રાખવાની કોઈ જરૂર નથી। હવે એમાં આપણે એક ખમણેલું બટેકું નાખવાનું છે, બટેકાનો સ્વાદ એ ખૂબ જ સરસ આવે છે આમાં। આ રીતે એમાં થોડુંક વાર સંતળાવા દેવાનું છે, ચડી જાય ને પછી આપણે એમાં મસાલા એડ કરી દઈશું। આમાં આને ચડતા કાંઈ ઝાઝી વાર નથી લાગતી, સાઈડમાં ભીંડોય ચડતો રહેશે અને અંદરનો મસાલોય થઈ જશે, બે કામ આપણું આમાં થઈ જશે। આ રીતે આપણે બધું કરી લેવાનું છે મિક્સને, અંદરનો મસાલોય ચડી ગયો છે। હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ। ઓલામાં આપણે થોડું થોડું જ નાખ્યું હતું બધું મસાલા ને બધું, હવે પાછું આપણે આમાં બધા મસાલા આપણે એમાં નાખવાના છે। હવે આપણે જે ઓલો બચેલો મસાલો હતો ને ભીંડામાં ભર્યો એ આપણે આમાં ઉમેરી દેવાનો છે। હવે જે બધા ઘરના મસાલા હોય, હળદર, ચટણી, જીરું જે કાંઈ હોય એ આપણે થોડું થોડું નાખ્યું હતું પાછું આમાં નાખી દેવાનું છે અને હવે પાછું બધું આપણે મિક્સ કરી દેવાનું છે। આમાં નીચે ચીપકી જાય છે એનું કંઈ ટેન્શન લેવાનું નથી કારણ કે મારી ઓરિજિનલ કઢાઈ નથી, આ તમારી પાસે ઓરિજિનલ હશે ને એટલે નહીં ચીપકે, આમાં તો ચીપકે છે, નોનસ્ટિક નથી ઓરિજિનલ। હવે આપણે આને બધા ભીંડાને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનો છે। આ રીતે જોઈ શકો છો કેટલો સરસ ભીંડો આપણો તૈયાર થઈ ગયો છે। ભીંડો એવો ને એવો આખો નાખો છે અને ચડી ગયો છે, આ રીતે જોઈ શકો છો। હવે આપણે એક પ્લેટમાં પરસી લઈશું। આ ભીંડો કેટલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે, મસાલેદાર ભીંડો તૈયાર થઈ ગયો છે। રોટલી કે રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે। અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ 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 મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, મને સપોર્ટ કરો જેથી મારા 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય। અને જોઈ શકો છો આ ભીંડો કેટલો સરસ રીતે ચડી ગયો છે, આ રીતે તૂટી જાય છે, આસાનીથી ગળી ગયો હાવ। જોઈ શકો છો આ ભીંડો અને મસાલો હજી અંદર એવો ને એવો ભરેલો છે, ભીંડો આપણો વિખાણોય નથી। થેન્ક યુ આ વિડીયો જોવા માટે।